મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. હું છું શેઠા સંદીપ. લાસ્ટ વિડિયો આપણો આજનો જે પહેલો ગયો એની અંદર આપણે ઘણા બધા એમસીક્યુ જોયા, રાઈટ? હવે આગળના એમસીક્યુ જોઈએ, ત્યારબાદ મોસ્ટ ઓફ આઈ થિંક થિયરિકલ આવવાના છે, કારણ કે જે તમે સોલિડ સ્ટેટ ઘન અવસ્થામાં ક્ષતિઓ ભણ્યા હતા ને, ઘન અવસ્થાની અંદર ક્ષતિ ઘણી બધી ભણ્યા હતા, શોર્ટકી ક્ષતિ, ફ્રેન્કલ ક્ષતિ, તો આવી ઘણી બધી પ્રકારની ક્ષતિ. અને છેલ્લા જે લાસ્ટ ટોપિક હતા આપણા અર્ધવાહકોના એન ટાઈપ, પી ટાઈપ, તો થિયરિકલ એમસીક્યુ મોસ્ટ ઓફ બાકી રહ્યા છે, રાઈટ? તો લેક્ચરની શરૂઆત કરીએ એક એક્ઝામ્પલ થી. 200 નંબરનો એમસીક્યુ છે. લાસ્ટ તમને હોમવર્ક આપ્યું હતું પ્રેક્ટિસ કરવા માટે, જે હતું આઈ થિંક 199 સુધીનું. તો તમારે આગળનો એક્ઝામ્પલ ગણવાનો જે રહેશે એ 200 નંબરનો છે. તો 200 નંબરનો એમસીક્યુ પર તો આજનો આ 200 નંબરનો એમસીક્યુ શું કહે છે? કે 200 નંબરનો એમસીક્યુ એવું કહે છે કે તમારી પાસે હીરો છે અને હીરાની રચનામાં તમારે શું કરવાનું છે? ગોળાઓ દ્વારા, કોના દ્વારા? ગોળાઓ એટલે કોણ? પરમાણુ. પરમાણુ દ્વારા રોકાયેલ કદની ટકાવારી, શોર્ટમાં કહું તો પેકિંગ ક્ષમતા શોધવાની છે. અને હીરાની અંદર કુલ કેટલા થાય? 8 પરમાણુ આવશે. કેટલા આવશે? 8 પરમાણુ હીરાની રચનામાં હોય છે. કઈ રીતે હોય છે? તે 4 એની રચનામાં જાય. 4 પરમાણુ ક્યાં જાય? તે 4 પરમાણુ જેની ક્લોઝ પેકિંગ રચના હોય એની અંદર જાય અને 4 પરમાણુ એના છિદ્રોમાં ગોઠવણી પામતા હોય છે. આમ કુલ પરમાણુ કેટલા થઈ ગયા? 8. અને પેકિંગ એફિશિયન્સી નું સૂત્ર આપણે જાણીએ છીએ કે જેટલા પણ ગોળાઓ હોય એ ગોળાઓની સંખ્યા ગુણ્યા એક ગોળાનું કદ કેટલું થાય? 4/3 પાઈ આર ક્યુબ. તો 8 ગોળાનું કેટલું થાય? 8 ગુણ્યા 4/3 પાઈ આર ક્યુબ છેદમાં કુલ કદ. હવે યાદ રાખજો, A બરાબર 8R નું રિલેશન મળે. ડાયમંડ ની અંદર કેટલું મળે? A બરાબર 8R અને કુલ કદ કેટલું થશે અહીંયા? 8R ક્યુબ. આનું સાદુરૂપ આપશો આખાનું તો તમારા ટકાવારીમાં મળશે તમને પેકિંગ ક્ષમતા. હા, એમસીક્યુ માટે તમને એક સાદુરૂપ આપું એ તમારે યાદ રાખવાનું રહેશે. ઘણીવાર આવું પણ પૂછાતું હોય છે. આનું સાદુરૂપ કેવું થઈ જાય? પાઈ √3 ના છેદમાં 16 ગુણ્યા 100. તો આ ઘણીવાર એમસીક્યુ માં આવતું હોય છે. ઓકે, આ યાદ રાખજો. ત્યારબાદ આમ સાદુરૂપ આપશો તો અરાઉન્ડ તમને 34% જેટલું મળશે. કેટલું મળ્યું? 34% જેટલી, 34% જેટલી હીરાની અંદર પેકિંગ ક્ષમતા જોવા મળે છે. આ બુકમાં આપેલ નથી, તો નોટ કરી લેજો મિત્રો. ઓકે, ત્યારબાદ હવે બાકીના બધા જ એમસીક્યુ થિયરિકલ છે. તો થિયરિકલ એમસીક્યુ ફટાફટ નજર ફેરવી લઈએ. કોઈ નવો એમસીક્યુ આવે તો એનું આપણે અહીંયા વર્ણન પણ કરવા થાય. તો એમસીક્યુ નંબર 201 પર આવી જાઓ મિત્રો. 201 નંબરના એમસીક્યુ માં શું કહે છે? 201 નંબરનો એમસીક્યુ જોશો, રાઈટ? તો 201 નંબરનો એમસીક્યુ શું કે જો તો કે નીચેનામાંથી કઈ ત્રુટિ ઘન પદાર્થમાં હોવાના કારણે ઘનતામાં ઘટાડો થાય છે? રાઈટ, 201 નંબરનો પ્રશ્ન છે. શું કહે છે કે નીચેનામાંથી કઈ ત્રુટિ, ત્રુટિ એટલે શું થાય? ક્ષતિ. એવી તો કઈ ક્ષતિ છે? રકમમાં જુઓ તો એ કઈ ક્ષતિ છે કે જે તમને ઘનતામાં ઘટાડો આપે છે? મિત્રો, ઘનતા ક્યારે ઘટે? જ્યારે આખી સ્ફટિક રચનામાં રહેલા અણુ, પરમાણુ, આયનો, ઘટક કણો જતા રહે. કેમ? કે આયનો કે પરમાણુ રચનામાંથી જતા રહેશે તો સ્ફટિકના દળમાં થશે ઘટાડો. દળ ઘટે તો ઘનતા ઘટે. અને આવું આપણે ક્યાં જોતા હતા? શોર્ટકી ક્ષતિમાં. કઈ ક્ષતિમાં? શોર્ટકી ક્ષતિમાં. કેમ? તો શોર્ટકી ક્ષતિની અંદર આપણને ખબર છે ધન આયનો પ્લસ ઋણ આયનો સમાન સંખ્યામાં, કેટલી સંખ્યામાં? સમાન સંખ્યામાં જતા રહે છે. અને જતા રહે છે મતલબ દળ ઘટે. દળ ઘટે મતલબ શું થાય? ઘનતા ઘટે છે. તો 201 માં આવશે શોર્ટકી ક્ષતિ. ત્યારબાદ 202 જુઓ તો 202 શું કહે છે? 202 માં એવું કહે છે કે નીચે કેટલાક સ્ફટિકો એવા આપેલા છે કે જેમાં દબાણ લાગુ પાડો તો દબાણની અસર હેઠળ અંદર સિગ્નલ ઉત્પન્ન થશે. 202 શું કહે છે કે કોઈ પણ સ્ફટિકમય ઘન પદાર્થની ઉપર તમે દબાણ આપો અને એની અંદર સિગ્નલો બહાર આવવા લાગે અથવા એની મૂવમેન્ટ દેખાય ઇલેક્ટ્રોનની, તો એ શું છે? તો એ પાઇઝો ઇલેક્ટ્રિસિટી કહેવાય એને. એક આ જેડબલ એડવાન્સ ની અંદર આવા ટોપિક આવતા હોય છે.
તો આપણે એના કન્સેપ્ટ ભણવાની જરૂર નથી, પણ એટલું યાદ રાખવાનું, કોઈ પણ સ્ફટિકમય ઘન પદાર્થની અંદર બાહ્ય યાંત્રિક દબાણ આપવામાં આવે તો એની અંદરથી જે સિગ્નલો ઓટોમેટિક ઉત્પન્ન થાય છે, જનરેટ થાય છે, તેને પાઇઝો ઇલેક્ટ્રિસિટી કહે છે. ઓપ્શન નંબર સી, રાઈટ. ત્યારબાદ 203 માં જઈએ તો 203 શું કહે છે? તો જ્યારે NaCl ના સ્ફટિકને, કોને? NaCl ના સ્ફટિકને MgCl2 સાથે ડોપ કરવામાં આવે, ડોપ કરવા મતલબ આવે મિશ્ર કરવામાં આવે એની સાથે, તો શું થાય? તો કયા પ્રકારની ક્ષતિ જોવા મળે? ઓબ્વિયસલી જ્યારે પણ એક પદાર્થને આયનિક પદાર્થને બીજા આયનિક પદાર્થમાં ઉમેરો છો ત્યારે ત્યાં અશુદ્ધ ક્ષતિ જોવા મળે. કઈ ક્ષતિ જોવા મળે? અને આવા દાખલા પણ આપણે ગણેલા છે, યાદ છે કે એક વસ્તુમાં બીજી વસ્તુને ડોપિંગ કરાવો તો એ કઈ ક્ષતિ હોય? અશુદ્ધ ક્ષતિ હોય છે. ઓપ્શન જુઓ, એમાં આપ્યો છે આંતરાલ્ય, બી માં શોર્ટકી, ત્રીજામાં ફ્રેન્કલ, 3 તો છે જ નહીં, ડી આમાંનો કોઈ નહીં, ધેટ મીન્સ કે અશુદ્ધ ક્ષતિ લખ્યું જ નથી, તો ઓપ્શન આન્સર આવશે ડી, આમાંનો એક પણ નહીં. ક્લિયર? ત્યારબાદ 204 નંબરના એમસીક્યુ માં જુઓ શું કહે છે કે આયનિક ઘન પદાર્થ છે. કેટલામાં એમસીક્યુ આવ્યા? 204. રકમ વાંચી લો મિત્રો. આયનિક ઘન પદાર્થોમાં કે જ્યાં શોર્ટકી ધરાવતા હોય એના બંધારણ માટે નીચેનામાંથી શું સાચું પડે? હવે તમને શોર્ટકી ક્ષતિની થિયરી આવડતી હોય તો તમે જવાબ આપી શકો કે નીચેનામાંથી કયું વિધાન સાચું છે. ઓપ્શન એ વાંચો, સમાન સંખ્યામાં એનાયન અને કેટાયનની ખાલી જગ્યાઓ હોય છે. આ વાક્ય સાચું છે કે શોર્ટકી ક્ષતિની અંદર ધન આયન અને ઋણ આયનોની સંખ્યા સમાન રીતે ગુમ થઈ ગયેલી હોય છે, ગાયબ થયેલી હોય છે. તો પહેલા ઓપ્શનમાં જ આપણે આન્સર મળી ગયો, તો બીજા ઓપ્શન વાંચવાની જરૂર નથી. 204 માં આવશે એ, વાક્ય સાચું છે. ક્લિયર મિત્રો? રકમને વાંચજો કારણ કે આ બધા થિયરિકલ પ્રશ્નો છે. ત્યારબાદ 205 નંબર શું કહે છે મિત્રો કે સિલિકોનને, કોને? સિલિકોનને જ્યારે આર્સેનિક સાથે મિશ્ર કરવામાં આવે, સિલિકોન અર્ધવાહકને આર્સેનિક સાથે ડોપ કરવામાં આવે ત્યારે કયા પ્રકારનો અર્ધવાહક બને છે? ભાઈ સિલિકોનની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન આવે? 4. આર્સેનિકમાં કેટલા આવે? 5. કેમ ખબર પડી? કારણ કે આ 14મા સમૂહમાં છે ને આ 15મા સમૂહમાં છે. તો આની સાથે આને ડ્રોપ કરવામાં આવશે તો આ ડ્રોપ થતા શું થશે? 4 સ્થાનોમાં તો ગોઠવાઈ જશે, એક ઇલેક્ટ્રોન વધારાનો વધશે. વધ્યો મતલબ એની પાસે છે ને, છે એટલે કયો ચાર્જીસ આવે? નેગેટિવ ચાર્જીસ આવે. એટલે કયા પ્રકારનો અર્ધવાહક બન્યો? એન ટાઈપ અર્ધવાહક બને છે. ખ્યાલ આવી ગયો? આગળ વધીએ. 206 નંબર, કેબીઆર કોનું ઉદાહરણ છે? કેબીઆર કયું છે? ધન આયન ઋણ આયન ઉદાહરણ. તો યાદ કરો કે કોનું ઉદાહરણ છે? ઓપ્શન જુઓ, ફ્રેન્કલ ક્ષતિ, બીજું આવે શોર્ટકી ક્ષતિ. શોર્ટકી ક્ષતિમાં ધન આયન ઋણ આયનોની સંખ્યા સમાન રીતે ગુમ થયેલી હોય છે અને કેબીઆર એનું જ ઉદાહરણ દર્શાવે છે. ઓકે, કારણ કે એનો આન્સર એ પણ આવી શકે, ઊંચો સવર્ગાંક. શું આવે? ઊંચો સવર્ગાંક. અને બીજો આન્સર એ પણ આવી શકે કે અમારેલા ધન આયન અને ઋણ આયનના કદમાં ન જીવો તફાવત છે, મતલબ કે કદ બંને સરખા છે. આપણે થિયરીમાં ભણાવેલું છે આ બધું કે કઈ રીતે શોર્ટકી ક્ષતિ અલગ પડે, કઈ રીતે ફ્રેન્કલ ક્ષતિ અલગ પડે છે. નોટ કરી લો. ત્યારબાદ 207 નંબરનો એમસીક્યુ. મિત્રો 207 નંબરનો એમસીક્યુ તમને સમજાવું એ પહેલા તમને એની થિયરી સમજાવી દઉં, બરોબર? 207 નંબર જે તમને આપેલો છે એ વાસ્તવમાં એક થિયરી છે. 207 207 નંબર, એમાં બ્રેગ નામનું સમીકરણ આવ્યું, રાઈટ? આ શું છે? તો જૂનો સિલેબસ જે આપણે 12th નો હતો, જૂનો સિલેબસ આપણે જે જી નીટ ના દાખલા માટે હતો એમાં આ ટોપિક વપરાતો હતો. છતાં પણ આપણે મેં એનો એમસીક્યુ બનાવીને મૂક્યો છે એ માટે કે બાય ચાન્સ એના એમસીક્યુ નો પૂછાય પણ એનું સમીકરણ જો પૂછાય તો તમને આવડતું હોવું જોઈએ. વૈજ્ઞાનિકનું નામ છે બ્રેગ. બ્રેગે એક નિયમ બનાવ્યો હતો. કોણ છે? બ્રેગનો નિયમ. ભાઈ બ્રેગ નિયમ શું હતો? તો જો કોઈ સ્ફટિકમય ઘન પદાર્થ પર, જો કોઈ સ્ફટિકમય ઘન પદાર્થ પર બહારથી કોઈ પણ પ્રકાશ પાડવામાં આવે, જે પણ કાંઈ તરંગ લંબાઈ લેમ્ડાનો હોય, રાઈટ? બહારથી સ્ફટિકમય ઘન પદાર્થ ઉપર બહારની સપાટી પરથી જે પ્રકાશ પડે છે એ પ્રકાશના વેવ્સ જે અલગ અલગ તરંગ લંબાઈ સાથે એની પર પડતા હોય છે એ પડ્યા બાદ એની સપાટી પર તો બનાવે છે પણ સપાટીના અંદરના ભાગમાં જ્યાં પરમાણુની ગોઠવણી થઈ છે ત્યાં સુધી પહોંચતા હોય છે, ત્યાંથી પરાવર્તિત થઈ પાછા જતા હોય છે.
તો એ જાય છે અને આવે છે, એમની વચ્ચે કંઈક તો ડિફરન્સ હશે ને, તો એ ડિફરન્સ શોધવા માટેનો એંગલ થીટા. ડિફરન્સ શોધવા માટેનો એંગલ કેટલો? થીટા. અને આ વચ્ચે જે ડિસ્ટન્સ જોવા મળે છે કે આવે છે અને બીજું પણ સમીકરણ આવે છે, મતલબ એક વેવ્સ આવે છે, બીજો વેવ્સ આવે છે, અને જ્યારે પાછા જાય છે ત્યારે વચ્ચે કંઈક ડિસ્ટન્સ તો હશે ને. એ આખી થિયરી તમે ન પણ સમજો કોઈ પણ વાંધો નહીં. કોઈ પણ પદાર્થની તમે, હું ખુદ છું ને, મારું એક્સરે લેવામાં આવે, રાઈટ? તો એક્સરે લેશે ત્યારે શું થશે? તો શરીરની અંદર રહેલા બધા પાર્ટ્સ નું શું થશે? તો કે એ બધું ઓપ્ટિમાઇઝ કરે છે એક સ્ક્રીનશોટ સાઇઝના ફોટાની અંદર. તો આ પણ એવું જ છે કે સ્ફટિકમય ઘન પદાર્થની ઉપર જ્યારે એક્સરે પસાર કરવામાં આવે છે, બ્રેગે આપણે આ જ કર્યું હતું કે બ્રેગે પણ એક્સરે ના કિરણો આની સપાટી પરથી પસાર કર્યા, તો કેટલાક કિરણો ત્યાંથી પરાવર્તિત થઈ અલગ દિશામાં ગયા. તો એ જે દિશામાં ગયા એ એંગલ કેટલા સાથે ગયા? થીટા. તો એના માટે એને સૂત્ર બનાવ્યું કે કેટલી તરંગ લંબાઈ વાળા કેટલા કિરણો આવ્યા હતા, કે n લેમ્ડા બરાબર સૂત્ર શું બનશે? 2d sin થીટા. આને બ્રેગ નું સમીકરણ કહે છે. લેમ્ડા એટલે તમારી તરંગ લંબાઈની જે આવતી હોય નેનોમીટરમાં, તે 2 ના 2 ડિસ્ટન્સ, કેટલું ડિસ્ટન્સ થી પરાવર્તિત થઈ જાય છે, એ sin થીટા એટલે એનો એંગલ, કે કેટલા એંગલ થી એમની વચ્ચે ડિસ્ટન્સ પડતું હોય છે. તો આના દાખલાઓ ગણવામાં આવતા હતા પહેલા એમસીક્યુ માં. અત્યારે હાલમાં એના ટોપિક કોઈ ઉલ્લેખ થતો નથી. ખાલી એક બ્રેગ નું સમીકરણ તમારે યાદ રાખવાનું હોય છે કે n લેમ્ડા બરાબર 2d sin થીટા. ક્લિયર મિત્રો? તો આજના લેક્ચર ની અંદર તમે જેટલા પણ એમસીક્યુ જોયા એ દરેક એમસીક્યુ થિયરિકલ છે, અને હવે પછીના પણ મોસ્ટ ઓફ જે એમસીક્યુ છે તમે થિયરિકલ જ જોયા છે, રાઈટ? તો આઈ હોપ કે પાછળના બધા એમસીક્યુ તમે જાતે કરવા લાગશો. 234 સુધીના છે. હા, આમાં પાછળ અમુક હજી એમસીક્યુ આવે છે કે જેને બાબતે આપણે ડિસ્કસ કરવું પડે. તો આના પછીના લેક્ચરમાં આપણે જીનીટ નો છેલ્લો લેક્ચર આપણો આવશે કે જેની અંદર બધા જ એમસીક્યુ બાકીના હશે કવર થઈ જશે, અને થોડી ઘણી ગાઈડન્સ પણ તમને આપી દઈશ કે ચેપ્ટર નંબર 1 ની અંદર જે ભણ્યા છો NCERT, સ્વાધ્યાય એટલે કે એક્સરસાઇઝ, અને લાસ્ટમાં તમારું જીનીટ, બધાને વાંચવું કઈ રીતે જોઈએ. ઓકે, તો આજના લેક્ચરમાં અહીંયા સુધી રાખીએ છીએ. બાકી કોઈ પણ ડાઉટ હોય તો તમે મને WhatsApp પર ફોરવર્ડ કરી શકો છો. થેન્ક યુ. જય શ્રી. ઓકે ફ્રેન્ડ્સ, જો તમે જાણવા માંગતા હોય વધારાના ટોપિક તરીકે, તો બ્રેગ્સ લો, બ્રેગ્સ નામના વૈજ્ઞાનિકે શોધ્યો હતો 1895માં. એક્સરે શોધાઈ ગયા બાદ તેની ઘણી બધી ખામીઓ રહેતી હતી, તો એને પ્રૂફ કરવા માટે 1902માં વિલિયમ હેનરી બ્રેગ અને વિલિયમ લોરેન્સ બ્રેગ બંને એક્સરેના ડિફ્રેક્શન મેથડ દ્વારા શોધી કાઢ્યું હતું. કોનામાં? તે કે ઘણી બધી વસ્તુમાં તેમને શોધ્યું હતું. ફોર એક્ઝામ્પલ, તેને જે લો બનાવ્યો હતો એમાં સપાટીને d ડિસ્ટન્સ બિટવીન બંને વચ્ચેનું, એક્સરે જે લેન્થથી આવે છે તે, અને એમની વચ્ચેના એંગલ થીટાનું સૂત્ર તાર્યું. કયું? n લેમ્ડા 2d sin થીટા. તમે જોશો તો આ સપાટી છે જેમાં નીચે અને ઉપર બંને વચ્ચે d ડિસ્ટન્સ આપેલું છે, જે શું કહે છે કે જ્યારે એક્સરેના કિરણો એની પર પડે છે ત્યારે ત્યાંથી પરાવર્તન તો થઈ જ જાય છે, પણ કેટલાક કિરણો નીચે સુધી જતા હોય છે જેનો અંતર d લઈએ છીએ. તો ધારો કે આ રીતના બે રેઝ લીધેલા છે કે કોઈ રેઝ સપાટીથી સીધો જતો રહે છે અને બીજો રેઝ નીચે સુધી જાય છે. તો નીચે સુધી જે જાય છે એ રેઝ પાછો પરાવર્તન પામે છે અને એક નથી પામતો, એ બે વચ્ચે અંતર જુઓ. અને હવે r થી q અને r થી s આપણે જો મેથેમેટિકલી સૂત્ર સાબિતી કરવા જઈએ તો પાયથાગોરસના પ્રમેય આધારે તમે આ આર ક્યુ અને આર એસ ના આધારે સૂત્ર લાગી પાડો તો ત્રિકોણ PQR મુજબ સાઇન થીટાનું સૂત્ર મૂકશો તો તમને કંઈક QP બરાબર DS એટલે કે D સાઇન થીટા મળશે, રાઈટ? કેલ્ક્યુલેશન છે જસ્ટ તમને એ માટે આપું છું કે તમને એવું ન થાય કે ટોપિક ભણાવ્યો નથી, આપણે માત્ર ઇક્વેશન કામનું છે. પછી સૂત્ર કેમ તારવણી કરી આ એની જસ્ટ એક નોર્મલ કેલ્ક્યુલેશન છે જે તમને હું બતાવવા માંગુ છું. ક્લિયર? તમે બંને જે વેલ્યુ મળી છે એનો સરવાળો કરશો તો તમને ટોટલ n લેમ્ડા બરાબર 2d sin થીટા પ્રૂવ થઈ જશે કે આ કઈ રીતે આ રીતે આવે છે. પણ આપણે આ બધો કન્સેપ્ટ ખાલી જોવાનો છે, અને કોઈ ગોખવાનો કે સમજવાનો જરૂર નથી. ઓકે, ત્યારબાદ આ કામ માટે સર વિલિયમ્સને ઘણા બધા માઇક્રોસોફ્ટની મદદ માટે કે અલગ અલગ પદાર્થની રચનાઓ શોધવા માટે ઘણા બધા નોબેલ પ્રાઇઝ પણ આપવામાં આવ્યા હતા, કારણ કે તેમને આ કાર્ય 1000 વખત લગભગ કર્યું હતું. તો એના માટે 1915માં તેમને નોબેલ પ્રાઇઝ પણ આપવામાં આવ્યો હતો. તો આ માહિતી ખાલી સમજવાની હતી. ઓકે, તમારો ઓલમોસ્ટ તમારી માટે મેન હોમવર્ક શું છે તે ઓલમોસ્ટ તમારો ટોપિક પૂરા થઈ ગયા છે. તમારે હવે એટલું જ કરવાનું છે કે જેટલું પણ જી નીટનું ચાલ્યું એ બધા MCQને વ્યવસ્થિત નોટની અંદર કમ્પ્લીટ લખી કાઢવાના છે, અને
જે MCQ પ્રેક્ટિસ કરવા માટે આપેલા છે એને પ્રેક્ટિસ કરવાના છે, તેમજ જેટલા MCQની અંદર હાલમાં પણ તમને સોલ્યુશન મળ્યું નથી તેને મેળવવાનો પ્રયત્ન કરવાનો છે, જેથી તમારી સ્કૂલ શરૂ થાય ત્યાં સુધીમાં તમારી પાસે સ્વાધ્યાયનો કમ્પ્લીટ એક્સરસાઇઝ હોવી જોઈએ, તેમજ જી અને નીટના તમામે તમામ MCQ તમારી પાસે લખેલા હોવા જોઈએ. જો તમારી પાસે MCQનું સોલ્યુશન નથી તો તમે વિડીયોમાંથી જોઈ પ્રેક્ટિસ કરી લખી શકો છો, પણ તમારી પાસે દરેકે દરેક MCQના સોલ્યુશન હોવા જોઈએ. ક્લિયર? ઓકે, તો આઈ હોપ કે બધાને સમજાઈ ગયું છે. અને હવે આઈ થિંક એકાદ બે લેક્ચરની અંદર આપણા પાછળના MCQ પણ જે થિયરિકલ છે એ પણ પૂરા થઈ છે ટૂંક સમયમાં. તો ત્યાં સુધી બધા MCQ કમ્પ્લીટ કરી રાખજો. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.